બન કોઈ કોઈની એક કોઈ કોઈની એ બાંધગી કોઈ કોઈની કમાઈ જાતી નથી કોઈની બનગી નો જાય કોઈની કરી કમાઈ નો જાય આ પાકિસ્તાનની જગ્યામાં જૂની જગ્યા મરી જાય આ પાકિસ્તાનની મારી સિંહોના થડા વાળી મારી ગડબાવાની દેવી મરી જાય મારી સિંહોના થડા એ વાળી મારી પવાના એ અનુર રાગની મારા બાપ મરે જન્મ લઈ એક સૂર પાવો દુનિયામાં ક્યાં દેવીઓ એમના મળે છે દેવીઓ હાટો થઈને તો હાડને ખાલું કરી નાખ્યું પડે રો દેવીઓ હાટો ખપી જવું પડે હાડને ખાલું કરી નાખવી પડે જોગીલા થઈ જવું પડે ભાઈ તઈ દેવીઓ મળે છે એમના દેવીઓ અને ગામના નથી ગવાતા ભાઈ પણ ક્યારેક માણા તો દુઃખ હોય પણ ક્યારેક દેવીઓને દુઃખ પડી જાય જેથી વસ્તી નો ઓળખે ને તેથી દેવીનો દુઃખ પડે છે ભાઈ
आए मारा बाप गांगा त्रिथवासीनी देवी मारी सिंहोना थड़ा वाले आज कदाच मारी न्याय तने टोपोरो मारे अरे बेटा जो आवीनो बिनो रोके तने મને ગઢ પાવાની દેર મને કારણે ને કોઈ तुम्हारा गरीब पहुड़ानी माया मुकिन वही जाओ ने तो देहमा दीवी नो केवा भर जाए बेटा को दैतला जागी जाए और अमरियो दैत करे प्रसाद जो नो मारो ने ते जगत में मन होगा गागा नी दिल में खोई जाके दिल में खोई जाके सुर से श्याम नो सुर करी आज एक माणसना मोतीड़ा बनावी बेटा आवो मारी जग्यामां अने नटवरनी जग्यामां जो श्याम नो सुर विखावा दઉં ने तेन મને ગઢ પાવાની દેર મને વિહળી હતી મને તને ઓળખી ઓળખાય નહીં તને ભજી બજાય તને ઓળખનારા માનવીઓ હતા મારી માણાનો દકાળ પડી ગયા કારણ કે બાપ તને ઓળખતા ન મળે અને વસ્તી તને મને ભૂલી જાતે ની માનો બતાવતા અંતને પાવેથી પાછી વાળે મળી એવા માનવના દકાળ પડી ગયા છે કારણ મારા વાલા વઈ ગયા વિદેશ જેને મરીને માન આપ્યા મોહન બાપા જેવા ઝાડવા હતા ને રૂઠીને મનાવતા હતા કારણ કે બાપ આ નટવરની જગ્યામાં પહેલા તો બહુ ગરીબી હતી ટકનું લાવી ટકનું ખાય પણ દેવી માથે એ ઓરતો કરે દેવી માથે ઓરતો કરે મને દુનિયા સુખી અને મેં ગરીબ મેં दुखी કારણ કે બાપ સચી માથે કસોટી આવે હાસા માથે દુખ આવે તેથી મિત્રો
જ્યારે વસ્તી મારી ન્યાય ઓળખે નહીં દેવી નહીં વસ્તી દેવીને ઓળખે નહીં બાપ તો દેવીને પણ દુઃખ પડે છે આપણા દેવપૂજક સમાજમાં અમારા ગાગા બાપા તીર્થવાસી જેવું ઝાડવું ન બને જેને કોઈ વાલો ન રાખ્યો દેવીને વાલી રાખી હતી ભાઈ કારણ કે મિત્રો વસ્તી જ્યારે ભૂલી ગઈ વસ્તી જ્યારે ભૂલી ગઈ પતય વસ્તીએ દેવીને તે પાવો છોડે અને હાલી નીકળ્યો દેવી વસતી ને કોઈ દી મારે નહીં દેવી વસતી કોઈ દી મારે દેવી છે ને બાપ વસ્તી ને કોઈ દી નો મારે પણ વસ્તી દેવી ને દુઃખ દે છે ભાઈ મિત્રો જ્યારે ધર્મ ના નો ઓળખે ને પાવો મિલી પાવો છોડી અને જેથી હાલી નીકળી માણા કે છે કે દેવી જમવા ઉતરે એટલે અનશોભતા ઉતારે શોભતા પહેરે પણ જ્યારે વસ્તી નો ઓળખે ને તે મારી નાય શોભતા ઉતારી અને શોભતા પહેરી અને પાવો મૂકીને જેથી હાલી નીકળે તેથી કોઈ એવો હિરલો હોય દેવીનું કોક વાલો ઝાડવું હોય આડો આવીને આડા આવીને વારી જાય મળે કઈ બાજુ પરિયાર કર્યા કઈ બાજુ જવું છે હિમાલય હાલી નીકળી એક ગુનો તો કદાચ એક કર્યો હોય મારા નિર્દોષ શું ગુનો છે કે તું મને મૂકીને વહી જા તારા વગરનો હું નહીં રહી શકું અને કાસન મળે મને ભેગો લેતી જા આવું કેનારા જગતમાં મારા બાપ ગાગા તીર્થવાસી એક હતા મારી વસ્તી આ કદાચ તને હિમાનો બતાવ્યો પણ મારો કયો કસૂર છે
હાલ વ્યાય મારી મારા ખંડોલે મને હું તને 68 તીરથ કરાવું તને ગંગાજી લઈ જાવ ખમા ખમા મારા ગંગા તીર્થવાસી મને તારી જેવો ખેલો નહીં મળે હો આ મળે હો આ મળે મંદિર રાત બની ગઈ તેથી જુદી વાતો મારા બાપ દાદા તેજવાસી થી હાલ કરતા હતા મને વ્યાય મારા ખંડોલે હું તને 68 તીરથ કરાવું તને ગંગાજી લઈ જાઉં પણ માં તું મને મૂકીને વહી જાઈશ ને મારી માનું કોણ કારણ કે બા मेरी वसती भूली गई मेरी वसती भूली गई दिल भूल गई બીજી આંખમાં ભાદરવો આંખમાં તે દાળ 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 દેવી કથોલે વ્યાળી
તો લે બિહારી અને બગસાના ઝાડવા મૂકી તે મારા ઉગા બાપાની વસ્તી બહુ રોતી હતી હો અમારું હવે દુનિયામાં કોઈ રહ્યું નહીં આ વસ્તુ તો નોર્મલ છે અહીંયા તો બગીચા છે જગત મુખ્ય મારા કાકા બાબા દેવીને લઈને હાલી નીકળ્યા તો યા ઝાડમાં હોના પડી ગયા તો મારા ઉગા બાપાની વસ્તી કાકા બાબા અમે હવે ક્યાં જઈએ અમારું કોઈ રહ્યું નહીં તું યારી તું યારી ગયા ખજાને પડી ગઈ કોઈ એક મારી દેવી હતી એને તેમાં લઈને હાલી નીકળ્યા ગંગાજી કાકા બાપા હવે અમારું કોણ થાય હા તો અમારે કાકા બાપાએ કીધું બાપ મારા પહોળા મારા બાપ ઉગલાની વસ્તી છે મેં રોવો માં જાઓ મને એક વાર મારી દેવીને ઠીક કરવા દો મારી દેવી મારી દેવી એટલે મારી પાવાની દેવી મારી વિહળી મારી કદડે કાળ વકરાળ બની ગઈ છે મને ને ગંગાજી લઈ જવા દો અને પાછો જીવ તો રહ્યો ને મારી દેવી મને પાછો લાવે ને તો આવીશ નગર તમારા ને મારા થોડી થોડી મત ભરતા હતા મને આ મોહન બાપા વાત કરતા હતા થોડી થોડી મત ભરી લેતા હતા કારણ કે સાહેબ માથા દુઃખ પડ્યું હતું ભાઈ મને ભવા આંબરે બેરી મને દસ જાય પણ જેના બાળા પरमा માવતર હોય જાય પછી એક દેવી સિવાય કોઈ સહારો નોરે ભાઈ આજે શાદનો સુર દેવીએ કરી દીધું અમારા ભોલા બાપાની વસ્તી સગન બાપાની વસ્તી દુદા બાપાની વસ્તી અને દેવસિંહ બાપાની વસ્તી 5 વર્ષથી વિખૂટા હતા 5 વર્ષથી એકાબીજા વિખૂટા હતા અને આજ આ દેવીએ બેટા એક સુટું કરી દીધો અને એક માળાના મોતીડા બનાવ્યા અને આવો મારી જગ્યામાં બેટા જો પાવો નો રસાવો ને ત્યારે મને ઉગા ગાંધાની દેવીને કોઈ લાગે ગાંગા બાપાને કે પાછા વળી જાવ દાદા તમે તમને કાઈ નથી કહેતા અમારું જગતમાં સુખ અમારું સુખ લૂંટાઈ ગયું
સદાય ગાગા બાપાએ કુદડીમાં એનો વળાંકડો કરી અને ઉગા બાપાની વસ્તીને માથે બેઠું હાથ ફેરો બેઠા સાના રહી જાઓ જો મારી દેવી છે ને તો તમારો રખોપા કરશે અને તેથી કીધું ખમા ખમા મારા ગાગા કીધું હાથમાં લાકડી લઈ ઈશ્વરને ડોહલે બની અમારા દાદા ઉગલાની વસ્તીને જો રખોપા ન કરું ને તેથી જગતમાં મારે કાનૂન નામ લીલો આંબો હતો ને આંબો ડાબર કોયલની પછી તો આંબો હુકા ડાબર બની ગયો દેવી ને હાલી નીકળ્યા જ્યાં રાજ પડે પછી તો દેવી સિવાય કોઈ હથવારો નતો એને દેવી સિવાય કોઈ એનો હથવારો ગંગાજી પૂજ્યા છે કેટલા મહિને ગંગાજી પૂજ્યા છે ગંગાજીના ઘાટમાં જઈ પછી તો આટલી ખાલું કરી આપણે 100 કે 200 કિલોમીટર હાલીને જઈએ તોય આપણા પગના સાંભળા વ્યા જાય આ તો ગંગાજી 1500-1700 કિલોમીટર ભાઈ પગમાંથી લોહી નીકળવા પગમાંથી લોહીની ધારા તઈ દેવી મળે પગના સાંભળા નો રે તઈ પગમાંથી લોહીની ધારા વહી જાય મોટે માર્ગ જોતા જાય કે ઓહો બાપા તમારા પગમાંથી તો લોહી જાય છે થોડી પગમાં લોહી પડતું હતું ને આકાશ એને ઈ બળતરા નહોતી એને દેવી ખંડોલે બેઠી હતી એને દેવીની ચિંતા મનના એને દેવીની ચિંતા એને દેવીની ચિંતા મોટા માર્ગ જોતા જાય બાપા તમારા પગમાંથી લોહી વહી જાય માન માન કરી ગંગાજી પોસ્યા તા તો ભાગી ભૂકો થઈ ગયો પછી વેદનામાં શું બાકી હોય દેવીની ચિંતામાં ખાતાય નહોતા એનો જીવ જીવતો રહે ને એટલું બધું અનાજ ખાતા જન દેવીના દુઃખ જન દેવીના મારા બાબા ગાગા તીર્થવાસી
ખભેથી મારી પાવાની દેવીનો ભસકો ઉતારી એક એક સંદર્ભો ખોલી અને ગંગાજીમાં એ સંદર્ભા નવરાવતા જાય અને રોતા જાય ઓ મને વસતી ખતાબ નહીં તારા આયા આવવું પડ્યું મારી પાવાની દેવીએ કીધું ખમા ખમા મારા ગાગા તીર્થવાસી તને જાજી ખમા મારા ગાગા તીર્થવાસી જેવો મને દુનિયામાં મને જગતમાં મને પાવાની દેવીને ખેલો નહીં મળે દેવીને ખેલો નહીં મળે શોખના કાકા બાપા ગંગાજી દેવી નતા લઈ ગયા એને વેદના હતી ને એટલે ગંગાજી લઈ ગયા દુઃખ ના લઈ ગયા એને દુઃખ ના લઈ ગયા હતા પછી એક એક સંદર્ભો ગંગાજીમાં નવરાવતા જાય સંદર્ભા ખોલ્યા ને તો ગંગાજીમાં તો નવરાવે ઈ પેલા તેના આહુડા સંદર્ભમાં પડવા પડ્યા હતા સાંભળો ઈ ગંગાજીના નિર્મિત સંદર્ભા નતા થયા ગંગાજીના સંદર્ભમાં જિલ્લા નતા જિલાવ્યા મારા બાપ ગાગા તીર્થવાસીના આવડા સંદર્ભમાં પડ્યા ને તઈ મારી પાવાની દેવીને એમ તો ખમા ખમા મારા ગાગા માગી લે મારા ગાગા તીર્થવાસી માગી લે તું કી કરી દઉં તને માગી મોજું આપું તું કી કરી દઉં કાઈ માગવા હતું નથી લેવો અહીંયા તને ગતિ કરાવવા આવ્યો છે મારા કાય જોતું નથી મારા કાય જોતું નથી તતાઈ હાલ મને બકેસાની જગ્યામાં હાલ ને આ તો ગંગાજીનો ઘાટ છે પણ તારી જગ્યામાં હાલ તું કેમ કરી દઉં તને ઉજળો વ્યવહાર કરી બતાઈ કેટલા સમય પાછા આવ્યા છે સાંભળો
કેટલા સમય પાછા આવ્યા છે તમારા ઓગા બાપાની વસ્તીને ખબર પડી કે મારા ગાગા બાપા હાલ્યા આવે છે ઉગાલા પગ દુબળા દે મારી દીવી એવી મારી દીવી હાલો મારા પહોળા મારી દીવી ના આ મૈયા કરવા મારી દીવી વસ્તી આમાં દોડ્યા હાલો હાલો દેવી પાસી કુદડી માયલો બોલાકડો થી બગસની દિયા માયવી તઈ કીધું અમારા કાકા બાબાએ મારા બાપ ઉગાના પહોળાને ખોળામાં લીધા એને ખોળામાં લીધા મને આના ઓરા રાખીશ ને મારા નસકેટા રાખીશ તઈ દેવીને કેલાશે ખમા ખમા મારા ગાગા તીર્થવાસી મને તારી જેવો ખેડો ન મળે અને બગીચાની જગ્યામાં જો રાવ નો રસાવો તેની મને પાવાની દેવી મને ખોટ લાગી દેવી મને ખોટ લાગી દેવી જાગૃત થઈ છે ત્યાં એ કોઈ ભો નથી એ કોઈ પઢિયા નથી પણ બેટા 100 મહિનાના બાળુડાને જો નો ધોણાવું ને તેથી જગતમાં મને ગાગા તેજવાસી ને દેવીને કોઈ પાવે પાસી વહાડે આંબો હોકા ટાબર બનાવ્યો તો એ લીલો બનાવી દીધો કે મને મારા બાપ ઉગાના બસડા ઓરા રાખીશ મારા ખોલામાં લઈશ તઈ કીધું માંગ માંગ મારા ગાગા તેજવાસી માંગ હવે તો માંગ મને કાય જોતું નથી કાય જોતું મારે કઈ જોતું નથી કે જા જ્યાં સુધી સાંડા સ્વરૂપના તેજ રહે ને ત્યાં સુધી કદાચ મારા ગાગા તેજવાસી તારું નામ જવા દઉં ને અને તારું નામ આવે અને પાવાની દીવનો પ્રગટ ન થાવ ને તે મારા બાપ ગાગાની દીવનો કોઈ ગાગાની દીવનો
क्या रोड वसाड़े दादा ने खाबी नाखी छे जगत विदाय ने खबर छे कि म्युनिसिपालिटी कोर्पोरेशन वाला दादा ने खाबी काढवा આવ્યા હતા કે જેનો ધર્મ હોય નો લઈ લ્યો નગર એને ધર્મને આ તમારી આ ખાબીઓ કાઢી નાખજો તો એ મારા ગાંગા બાપાએ સપને આવીને કીધું મારા બાપ ઉગા ગાંગાજી જીવી કે બેટા તમે કોઈ ચિંતા કરો માં મારી પાવાની દેવીનો બોલ હતો કે કદાચ છે મારા બાપ ગાંગા તીર્થવાસીની ખાબી માથે બેટા લીલા જમના નામની થોપું માંડે આ તો જેસીબી છે બેટા જો જેસીબી ના પાંખેના ત્રણ કટકા નો કરી નાખો ને તેની મને પાવાની દેવીને મને ખબર લાગી જાય છે એમના ના ખાબી નથી રહેવા દીધી ભાઈ રોડ વસોવસ મંદિર થયું પણ જેથી ખાલી ખાબી જેથી જાગ્રત અહીંયા નટવલમાં પેલો હવન કર્યો હતો અમારા મોહન બાપા વખતમાં ત્યારે ભયુનો એક સુર હતો તે દી સમયમાં કે મને એક હવન કરી લઉં તેથી હવન કરેલો અને તી પછી જાગ્રત કે બેટા દુનિયાની માલમાં મારી વસ્તી મને હાથ પાડે અને પાવાની દેવી મારા બાપ ગાંગો તીર્થવાસી જો આવીને ભોનો રહું ને તેથી મને રામના સારીઓ બાંધો સારીઓ બાંધો મારી માં વિહોદ નું દેશી ડોળો ને સાંભળવો
આ નટવરની જગ્યામાં મારી તું કમાસ ને આ નાઈત ખાય છે અમે તારી નાઈત છે તારા ખળામાં ખોડ કરવા આવ્યા છે મિત્રો એક મહિનાના લોકોને ઉજાગરા છે અવસર આવી ગયો ટેમ આવી ગયો પણ મારી જાજા જહાના તને હે મને તને તારા જેટલા વખાણ કરી મારી નટવરના થળા વાળી મારી ઉજનના જાપા વાળી રૂડા પ્રતાપ તારા તે મારી પાવાની દેવીને તે મનાવી આ વસ્તુના રોતાના હોડા મુસાક મળે માયા ધન દોલત મેડિયું મલાટ્યું મને તે તો અમને બનાવી દીધી પણ મારી પાવાની દેવીને સમજાય ને મને અમને વસ્તીને એક હુકમ દીધી મને જગદંબના મેણા મારે છે જગદંબના મેણા મારે છે કે તમારા બેલોમી કાશના બંગલા તમારા બેલોમી કાશની મેડીઓ આ તમારી દેવીનો મોટલો છે ને તો નળિયા વાળો છે સમજાય મને તે રૂડા પ્રતાપ અમારે છો મારી ખોડિયારના મારી અમારા ગોવિંદભાઈ આવીને આ જગ્યામાં દેવીને મનાવી મારી રાજા વીરની દેવીને મનાવી તઈ કીધું બેટા એક મને દુઃખ છે આટલું કરી દો આટલો નિયા વાળી દો હું નિયાય ઊભી છું મારા પ્રતાપિયા મારા મુકેશ હું નિયાય ઊભી છું એક નિયા વાળી દો અને કદાચ પણ પાવાની દેવીના હાથ પાડોના જગ્યામાં તો પાવો બહુ રસાવ પણ મારી સાંભળ મારી ઉજનના જાપા વાળી મળી અટાણે તું જમીન બેઠી છો ને બલગામની જગ્યામાં આ બે માથા અણગડતી આવી જેમાં મારે બે માથા અણગડતી આવી ગયેલી ખાતું આવી ગયું ગામના માણસો ભેગા થઈ ગયા તે દેવી માતા ઓળતો મળી તું તો શેટી રહી પણ કોઈ દુનિયામાં મારી રાજા વીરની દેવી હોય ને મારું બાપ પકડે હા ભગતાજી કદાચ તમારી દેવીના ગુનામાં હોય તમારી દેવી કદાચ કાનમાં હો થઈ જાય અને જો જુગદાય જુગનો પાછો જાય હું રાજા વીરની દેવી જો કાનમાં હો દઉં ને તેથી જગતમાં મારા નામનો સહારો મારા નામનો સહારો હું રોડ મારી નાખને ખોખવારો તે મને પ્રદુખને વીર વિક્રમને દેખ મને ખોઈ લાગે દેખ મને ખોઈ લાગે આસો આધાર તારો છે
પણ બેટા મારી નાયક માથે કોઈ કદાચ છે ને વગર વાગે મારા બસડા માથે મારી નાયક ના પહોળા માથે કોઈ થપાટનો ઘા કરી જાય અને તારી દેવી પેલા જો હિસાબ લેવા બજારમાં નો હાલી નીકળું ને તે મને રાજા વીરની દિનમર શાહ દિનમર શાહ बेटा को रावा को दे देना जागी जाए नटवर ने जगह में हमारी नायक परिषद क्या जगत में हमारे अजो नटवर ने जगह ने माल में जो थान के बैठी नो થઈ જાવ ને અને બેટા હમારે ને હાસ નો પૂરો ને તેની જગત ની માલ માં રાજા વિની દેવી નો કેવા વિની દેવી નો કેવા हमारी पावानी देवी पा देवरा में मળી एक मांगने भी आप हमारा मुकेशिया जो तेरी देवी पाव राजा विनी देवी नोती तेरी दुनिया ની માલમાં મને શાર નો ખાધેલો ખોટ થઈ જાય मरी आ तो तारा फ्रोड़ा से बोली थी ने कि मारा प्रतापिया मारा मुकेश कोई एम के કે તમે બહુ શાર ભયું કરો છો અને ક્યારેક એમ કે તારી શાર ભયું હોય તો બતાય અને બેટા તેદી શારે જોગણી જો ઊભી નો થાવ ને તેની દુનિયાની માલમાં શાર આડી આવી ઊભી રહી હતી હો ઉપરાનો લીધું છોડી દો આગમાં લાકડે 80 વર્ષની ડોકલી બની કોઈ નતું તેદી મને રાજા વેની દીવી આવી હો આ મારા બસડા છે આ મારા પહોડા છે અને છોડી દો આ નિર્દોષ છે અને કેદુથી કરારમાં બતાઈ ગઈ કે બેટા દુનિયામાં હાથનો જે વ્યવહાર છે બેટા મારા મુકેશ છે કોઈ બોલાય નહીં અને જાવ તમારા ઝોપડા છે ને જો દી બંગલા નો બનાવી દઉં ને તેથી જગતમાં મને શાર ન મળે કોઈ તેથી જગતમાં મને શાર ન મળે કોઈ માંગો એ કરી દઉં હાથ પાડો ને ભેગી થઈ જાવ
કામસ્યા ખાધા ને અને આજે તો નવો જુગ એ આજે તો નવો જુગ બાંધી દીધો કેવો જુગ કે બેટા તારી દેવીને જેમ જમાડશ ને આડી રાખીને મને જમાડીમાં મને હુતી હુતી જમાડીમાં બેટા મને ઊભી કર અને જગ્યાની માલમાં મને જમાડ અને દીકરા કદાચ તો તું કે એમ નો કરી દઉં ને તેથી દુનિયામાં મને નટવટા થોડા વાળે ને થોડા વાળે ને કીધું એલા પ્રતાપિયા મુકેશ ગોવિંદભાઈ આ એમ નામ નો જમાડાય 12 મહિને જમાડો બાપ તઈ મારી નાજે કીધું જો તમારે ખડી કરીને જમાડવી હોય ઓશવેલી ખડી રાખવી હોય તો મેં નાકરી એમ કરી દેવું પડે તારી દેવી શાર બનીનો ભાઈ તઈ કીધું માંગો માંગો કે મારી એક તારું વસન દે તો અમે કઈ એવું સાલી 42 નું વસન છે હા દેદી મારી શારી જોગડીયું ખમા ખમા મારા ભોળા સાલી 42 નું નહીં પણ 92 ના વસન નો દઉં ને તેની દુનિયામાં મને શાર મને કોઈ દુનિયામાં મને શાર મને કોઈ દુનિયામાં મને શાર જો હામળો મરી જાય આ નટવટની જગ્યામાં જે કરારા ઊભા છો ને કરારા ઊભા રહેજો ધંધે જાય ને કોઈ વસ્તુનું હાટો ન થતું હોય ને ખાલી ને હાથ પડે ને ક્યાં ગઈ મારી રાજા વીટની દેવી અને બેટા જો આપે વેપારી વાણીઓ ન બની જાવ અને વેપારી વાણીઓ ન બનો અને બેટા જો આપે હાટો ન કરું ને તેની જગતમાં મને શાર મને કોઈ લાગે મને શાર મને કોઈ ભેગી જાય છે પાકો મારી નાચના પછલા ભેગી જાય છે ને નક્કી મેં પેલા કીધું કાનગુલ આકાશ કે ભાઈ તારે જો પંખો લેવો હોય તો કુવામાં વાઈમાં પડ્યો છે હવે કદાચ 2-3 હજાર નો પંખો 5,000 નો પંખો હોય એમાં 2.5 રૂપિયા તો મારી રાજા વીરની દેવીના હોય ને કોઈ કરો મેં લખ્યા કે તાર સઠીના સુકે નહીં જમણાની આડી ઊભી રહી ગયો નકર 80 ફૂટ વાયુમાં ત્યાં બસે નહીં અને હાઈટ ક્યાં જોવા ન મળે તેથી પગથિયું ભૂલાઈ ગયું અને સાહેબ આકાશનો વાયુમાં પડી ગયો તેથી મારી રાજા વીરની દેવી ખોળો પાથરે ને બેટા તને ખોળામાં ન લઉં ને તેથી જગતમાં મને શાર ભાઈનો કોઈ લાગે મને શાર ભાઈનો કોઈ લાગે એટલે કોઈ હાથ 4 રૂપિયા 7 રૂપિયા કેમ સરકારને ટેક્સ ભરવો પડે અને વાઇટ પૈસા થઈ જાય એ મટાણે દેવીના ટેક્સ ભરે છે 2.5 રૂપિયા મારી રાજા વીરની દેવીના 2.5 રૂપિયા મારી પાવાની દેવીના અને સાહેબ કેવો કન્વર્ટ કર્યો કે મારી કાલેવીનો દેવો દળી મારા બાપ હાસો 1 રૂપિયો એનો અને 1 રૂપિયો મારા બાપ ગાંડાથી થશે આ એના નામ ઉપર વાપરવાના રે મારા બાપ હાસો મારા મીઠા
મારા બગીચે મારી વસ્તી માટે લાગ માંડે મારી નાચ માથે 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 મને હાથ પાડીને જો હામું આવ્યું ઉભો ન રહું ને તેથી મને મીઠા પોતા મને ભ્યાસો મને ખોઈ લાગી જાય ભ્યાસો મને ખોઈ લાગી જાય ભ્યાસો મને ખોઈ લાગી જાય મારી નાઈટ નો નિયામતી છો મારી વગર નાલાની બોલા તું આકાશ એ વિશાલ એને પગે લગાડે બા કે કદાચ કોઈ મને ભ્યાસુને યાદ કરે મધરાતે જો આવીનો ભોનો નો ને તેની દુનિયાની માલમાં હું ભ્યાસુ મટી જાઉં જય ભાઈ અમારી નાજનો કોનું કહું બેટા ખાતો જો ખોટો થવા દઉં ને તેથી જગતમાં મને ભ્યાસો મને ખોટ લાગી